હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ગાજર મરચાંનો સંભારો. ફ્રેન્ડ્સ, આ સંભારો એક નવા સ્વાદ સાથે બનાવવાનો છે. તો ગાજરનો સંભારો બનાવવા માટે અહીંયા મેં 2 નંગ ગાજર લીધા છે. અહીંયા જુઓ કે કેટલા મસ્ત લાલ ચટક ગાજર છે. તો પહેલાં તો આપણે ગાજરની છાલ ઉતારી લેશું. આગળ અને પાછળનો ભાગ કટ કરી લેશું. સંભારો એટલે ગુજરાતી થાળીની શાન. ફ્રેન્ડ્સ, તમે થાળીમાં અનેક વ્યંજનો પીરસેલા હોય ને, પણ સંભારો ના હોય ને તો આપણને થાળી અધૂરી જ લાગે. અને જો ગાજરનો સંભારો મળે ને તો મજા પડી જાય. આ સંભારો એટલું સ્વાદિષ્ટ તૈયાર થાય છે. તો અહીંયા છાલ ઉતારી લીધી છે. હવે ગાજરના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈએ. તમે ઈચ્છો તો ગાજરનું છીણ કરીને પણ સંભારો થાય છે. અત્યારે આપણે ચિપ્સ કરી અને સંભારો તૈયાર કરશું. તો અહીંયા મેં આ રીતે એક જ સરખી સાઇઝના ટુકડા કાપી લીધા છે. હવે 2 ભાગ કરી અને મીડિયમ સાઇઝની આ રીતે સ્લાઇસ કરી લેશું. 2 ગાજર સાથે મેં 2 લીલા મરચાં લીધા છે. મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો, પણ સંભારો સહેજ તીખો તમતમતો હશે ને તો વધારે સ્વાદિષ્ટ લાગશે. તો મરચાંના 2 ભાગ કરી અને મરચાંના પણ આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. ગાજર અને મરચાં સમારીને તૈયાર છે. હવે સંભારો બનાવી લઈએ. સંભારો બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી મેથી અને અડધી ચમચી રાઈ ઉમેરશું. ફ્રેન્ડ્સ, કોઈ પણ સંભારો બનાવો મેથીનો ખાસ ઉપયોગ કરવો. મેથી હેલ્થ માટે પણ સારી છે અને સંભારાનો સ્વાદ પણ બહુ સરસ આવશે. રાઈ મેથી સરસ ફૂટી ગયા છે. ચપટી હિંગ ઉમેરશું અને અડધી ચમચી હળદર ઉમેરશું. હળદર આ ટાઈમે તેલમાં ઉમેરી દેશો ને એટલે હળદરનો કલર એકદમ મસ્ત આવી જશે. હવે પહેલાં જે સમારેલા મરચાં છે ને એ ઉમેરી દેશું એટલે મરચાં તેલમાં સરસ સંતળાઈ જાય. અત્યારે શિયાળાની સિઝન છે અને આપણે ગાજરનો અનેક રીતે ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ ફ્રેન્ડ્સ, જો તમે આ રીતે ગાજરનો સંભારો કરશો ને તો સ્વાદની સાથે તમારે હેલ્થ બેનિફિટ પણ ઘણા મળશે. હવે મરચાં સરસ સંતળાઈ ગયા છે તો સમારી રાખેલા ગાજર ઉમેરી દેશું અને ગાજર પણ મરચાં સાથે સરસ સાંતળી લેશું. આજે આ સંભારામાં 2 સામગ્રી વધારાની પણ ઉમેરવાની છે એટલે વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા. ગાજર મરચાં થોડા સંતળાઈ ગયા છે તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, મારા ઘરમાં તો રેગ્યુલર સંભારા બનતા હોય છે. તમને પણ આ સિવાય બીજા કયા સંભારાની રેસીપી જોવી છે એ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો, તો એ રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, તમને જો મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. થોડા દિવસ પહેલાં જ મેં તમારી સાથે દૂધીના સંભારાની રેસીપી શેર કરેલી છે. ફ્રેન્ડ્સ, મારા બધા વ્યુઅર્સને એ રેસીપી ખૂબ જ પસંદ આવેલી છે. લિંક તમને ઉપર આઈ બટન પર આપી દઈશ. સંભારો બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની, જેથી સંભારો એકદમ સારી રીતે કૂક થઈ જાય. હવે સંભારો થોડો કૂક થાય ને એટલે એની સાથે 1 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરશું. ફ્રેન્ડ્સ, આ સંભારામાં વધારે લોટનો ઉપયોગ નહીં કરવાનો. અત્યારે ગાજરની સિઝન છે ને ગાજર એકદમ સરસ પાણીવાળા આવતા હોય છે, તો થોડો લોટ ઉમેરશો ને એટલે ગાજરનું પાણી જે સંભારામાં છૂટું પડશે ને એ પાણી એબ્ઝોર્બ થઈ જશે અને સંભારો વધારે ટેસ્ટી તૈયાર થશે. થોડી વાર પછી જોઈએ ને તો અહીંયા તમે જુઓ કે બધું જ પાણી બળી ગયું છે. સંભારો સરસ કૂક પણ થઈ ગયો છે. હવે એની સાથે અડધા કેપ્સિકમની મેં આ રીતે નાની નાની સ્લાઇસ કરી લીધી છે, તો કેપ્સિકમની સ્લાઇસ પણ ઉમેરી દઈશું. કેપ્સિકમનો ક્રન્ચી ટેસ્ટ વધારે સરસ લાગે છે એટલે પહેલાં નહીં ઉમેરી દેવાનું. આ રીતે પાછળથી ઉમેરશો ને તો સંભારો ખાવા ટાઈમે કેપ્સિકમનો ટેસ્ટ બહુ મસ્ત આવશે. હવે અહીંયા તમે જુઓ કે કેપ્સિકમ ઉમેર્યા પછી આપણે માત્ર અડધી મિનિટ જ સંભારો કૂક કરવાનો છે. કેપ્સિકમ થોડા જ સોફ્ટ થવા જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેપ્સિકમ આપણા થોડા કૂક થઈ ગયા છે. બસ, હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી અહીંયા મેં થોડા કાકડીના ટુકડા લીધેલા છે. થોડી કાકડી આ રીતે ગેસ બંધ કરી દીધા પછી ઉમેરવાની છે. સંભારામાં કાકડી અને કેપ્સિકમનો ક્રન્ચી ટેસ્ટ બહુ મસ્ત લાગશે અને બધું જ એક વખત સરસ મિક્સ કરી લેશું. તો જોયું ને ફ્રેન્ડ્સ કે માત્ર 5 જ મિનિટમાં આપણો સંભારો તૈયાર થઈ ગયો છે.
તો તૈયાર છે ગુજરાતી સ્વાદ સાથે ગાજર મરચાંનો સંભારો. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે નવા સ્વાદ સાથે બનેલા ગાજર મરચાંના સંભારાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.